નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ગણિત ધોરણ 8 પ્રકરણ 6 વર્ગ અને વર્ગમૂળ તેમાં સ્વાધ્યાય 6.2 નો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. સ્વાધ્યાય 6.1 ના દાખલા છે તે આપણે આગળના વિડીયોમાં ગણાવેલા છે અને એ વિડીયોની લિંક આ વિડીયોની નીચે પણ આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. હવે આપણે જોઈએ દાખલા નંબર 1. નીચે આપેલી સંખ્યાઓના વર્ગ શોધો. અહીં આપણને એક સંખ્યા આપી છે 32. તો 32 છે તેનો બે વાર ગુણાકાર કર્યા વગર આપણે વર્ગ શોધવાનો છે. તો ગુણાકાર કર્યા વગર કેવી રીતે વર્ગ શોધી શકાય તેના માટેની એક રીત છે, અને એ રીત જાણવા માટે તમારે આ સૂત્ર યાદ રાખવું પડશે કે જો એ વત્તા બી આખા કૌંસનો વર્ગ હોય તો તેને એ સ્ક્વેર પ્લસ 2ab વત્તા બી સ્ક્વેર આવી રીતે પણ લખી શકાય. તો આ જે સૂત્ર છે તે તમારે યાદ રાખવાનું છે, અને આ સૂત્રની મદદથી આપણે જે સંખ્યાઓ આપેલી છે તેનો વર્ગ શોધીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ સૂત્ર છે તે તમારે તમારી નોટબુકમાં લખીને યાદ રાખવાનું છે. તો અહીં 32 છે તો 32ને આપણે 30 વત્તા 2 આવી રીતે પણ લખી શકીએ. તો 30 વત્તા 2 આખા કૌંસનો વર્ગ અહીં એ તરીકે છે તે આપણે 30 લીધું અને બી તરીકે 2 લીધું. તો 30 વત્તા 2 એટલે 32 અને આખા કૌંસનો વર્ગ. તો આને આપણે એ સ્ક્વેર પ્લસ 2ab પ્લસ બી આ સ્વરૂપમાં આપણે લખવું હોય તો એનો વર્ગ એટલે કે 30નો વર્ગ કરીશું. તો સૌપ્રથમ આપણે 30નો વર્ગ કરીશું, પછી 2 એમના એના સ્થાને 30 લખીશું અને બીના સ્થાને આપણે 2 લખીશું, વત્તા બીનો વર્ગ એટલે 2નો વર્ગ. તો આવી રીતે આપણે એન અને બીના સ્થાને છે તે 30 અને 2 મૂક્યા. હવે આપણે જે ગણતરી કરવાની છે તે સરળ થઈ ગઈ. અહીં 30નો વર્ગ એટલે 3નો વર્ગ 9 અને 2 શૂન્ય એટલે 30નો વર્ગ થશે 900. વત્તાની નિશાની એમ નામ 30 × 2 = 60 અને 60 × 2 = 120 અને વત્તા 2નો વર્ગ 4. હવે 900 + 120 + 4 તો આપણો જવાબ થશે 1024. તો 32નો વર્ગ તમે કરશો તો 1024 જવાબ તમને મળી જશે. આપણે ગુણાકાર કર્યા વગર વર્ગ મેળવવાનો છે, તો આપેલ સૂત્ર છે તેના પરથી તમે સરળતાથી જવાબ મેળવી શકશો. હવે આવી જ રીતે આપણને જે આગળની સંખ્યાઓ આપેલી છે તેનો આપણે વર્ગ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે જાતે જાતે હારવાર મારી સાથે લખતું જવાનું છે. 30ને આપણે કેવી રીતે લખશું? તો કે 30 વત્તા 5 અને આખા કૌંસનો વર્ગ. હવે એ સ્ક્વેર પ્લસ 2ab પ્લસ બી સ્ક્વેર, તો એ સ્ક્વેર એટલે 30નો વર્ગ પ્લસ 2 એના સ્થાને 30 બીના સ્થાને 5 વત્તા બીનો સ્ક્વેર એટલે 5નો વર્ગ. હવે 30નો વર્ગ ઉપર જોયું 900, 30 × 5 × 2 તો 30 × 5 = 150 અને ગુણ્યા 2 એટલે 300 વત્તા 5નો વર્ગ = 25 તો 1225 છે તે આપણો જવાબ થશે. તો 35નો વર્ગ છે તેનો જવાબ આવશે 1225. હવે આગળ ત્રીજો દાખલો છે, તેમાં સંખ્યા આપણને આપેલી છે 86. તો 86ને આપણે 80 વત્તા 6 આ મુજબ લખી શકીએ અને આખા કૌંસનો વર્ગ. હવે સૂત્ર પ્રમાણે આપણે કિંમત મૂકતા જઈએ તો 80નો વર્ગ વત્તા 2 × 80 × 6 વત્તા 6નો વર્ગ તો 88 = 64 અને 2 મીંડા 80નો વર્ગ થશે 6400 વત્તા 80 × 6 × 2 તો ગુણાકાર કરશો તો તમને જવાબ મળશે 960 વત્તા 6નો વર્ગ = 36. હવે 6400 વત્તા 960 વત્તા 36 આ ત્રણેયનો તમે સરવાળો કરશો તો જવાબ મળશે 7396. તો 7396 છે તે આપણો જવાબ થશે. 86નો વર્ગ થશે 7396. હવે ચોથી સંખ્યા છે 93. 93 છે તો તેને આપણે 90 વત્તા 3
આવી રીતે લખી શકીએ અને આખા કૌંસનો વર્ગ. હવે 90 નો વર્ગ વત્તા 2 એમ નામ, એના સ્થાને 90, બીના સ્થાને 3, વત્તા 3નો વર્ગ. તો 90 90 81 અને 20 એમ નામ, તો 8190 વર્ગ થશે. વત્તા 2 × 90 × 3, આ 3નો તમે ગુણાકાર કરશો તો તમને જવાબ મળશે 540. અહીં 2 3 6 અને 6 9 54 100 એમ નામ, વત્તા 3 3 9 બરાબર. હવે અહીં 8100 વત્તા 540 વત્તા 9, આ 3નો તમે સરવાળો કરશો તો જવાબ મળશે 8649. વિદ્યાર્થી મિત્રો, સરવાળાની અને ગુણાકારની જે ગણતરી છે તે તમારે જાતે રફ કામમાં કરવાની છે. અહીં 93નો વર્ગ, તેનો જવાબ આપણને મળ્યો 8649. હવે 5મી સંખ્યા છે 71, તો ખૂબ સરળ છે. 71 છે તેને આપણે 70 વત્તા 1 તરીકે લખી શકીએ અને આખા કૌંસનો વર્ગ. તો અહીં આવશે 70નો વર્ગ વત્તા 2 70 × 1 વત્તા 1નો વર્ગ. 70નો વર્ગ તો 77 49 અને 20 વર્ગના, વત્તા 7 2 14 અને 14 1 14 એટલે 140 વત્તા 1નો વર્ગ 1. તો આ 3નો તમે સરવાળો કરશો તો જવાબ મળશે 5041. તો 71નો વર્ગ છે તે 5041 થશે. હવે આગળની સંખ્યા છે 46, તો 46 છે તેને આપણે 40 વત્તા 6ના સ્વરૂપે લખી શકીએ અને આખા કૌંસનો વર્ગ. તો 46નો વર્ગ તમારે કરવો હોય તો 40 વત્તા 6 આખા કૌંસનો વર્ગ. અહીં આવશે 40નો વર્ગ વત્તા 2 × 40 × 6 વત્તા 6નો વર્ગ. તો અહીં 40નો વર્ગ થશે 1600 વત્તા 4 6 24 2 48 એટલે 480 વત્તા 6નો વર્ગ 36. હવે આ 3નો તમે સરવાળો કરશો એટલે જવાબ મળશે 2116. તો 46નો વર્ગ છે તે 2116 થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં દાખલા નંબર 1નું જે સંખ્યાઓ બધી આપેલી છે તેનો વર્ગ આપણે મેળવ્યો. વધુ દાખલા છે તે આપણે આગળના વિડીયોમાં જોઈશું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે જરૂર શેર કરજો. થેન્ક યુ.